મિત્રો જય માતાજી। આજે આપણે બનાવીશું સેવ ટામેટાનું શાક। તેના માટે નોનસ્ટિક ગરમ કરી લીધી છે। હવે આપણે એમાં તેલ નાખીશું। 1 ચમચા જેટલું તેલ લઈ લઈશું। तेल गरम થઈ ગયું હશે। હવે આપણે નાખીશું રાઈ, અને જીરું। હવે નાખીશું હિંગ, લીલા મરચા, અને હવે નાખીશું ડુંગળી। ડુંગળીને થોડી સાતળી લઈશું। ગેસની આંચ ધીમી કરી દઈશું। થોડી ડુંગળી લાઈટ થઈ જાય ગોલ્ડન એટલે આપણે એમાં નાખીશું લસણ, આદુ અને લાલ મરચાંની પેસ્ટ બનાવી છે તે એડ કરીશું। હવે મસાલાને શેકી લઈશું આપણે થોડું, લસણ કાચું ના લાગે। હવે નાખીશું હળદર, ધાણા જીરું અને કાશ્મીરી લાલ મરચું। પેલું મરચું નાખ્યું હતું એ તીખું હતું, આ થોડો કલર માટે નાખ્યું છે। ધીમી આંચ રાખીશું। હવે નાખીશું સ્વાદ અનુસાર મીઠું। હવે ટામેટા એડ કરીશું। થોડા ટામેટાને તેલમાં ચડવી લઈશું, પછી પાણી એડ કરીશું। 1 મિનિટ જેવું આપણે તેલમાં ચડવી દેવાનું। થોડી વાર ઢાંકી દઈશું 1 મિનિટ માટે, જેથી ટામેટા આપણા ચડી જાય। 1 મિનિટ થઈ ગઈ છે, હવે ચેક કરી લઈશું। થોડા ટામેટા આપણા ગળી ગયા છે। હવે આપણે એમાં પાણી એડ કરીશું। જેટલી ગ્રેવી જોઈએ એટલું તમારે નાખવું। પાછું સેવ આવશે આમાં પાછું। હવે એને 5 મિનિટ ઉકળવા દઈશું। ટામેટા થોડા ચડી જાય આપણે, અને પછી સેવ એડ કરીશું। 5 મિનિટ માટે થવા દઈશું। 5 મિનિટ થઈ ગઈ છે, હવે ચેક કરીશું આપણે। થઈ ગયું છે આપણું શાક। હવે આપણે અંદર ખાંડ નાખીશું 1 ચમચી જેટલી। હલાવી દઈશું 1 સેકન્ડ માટે। હવે સેવ એડ કરીશું। આપણે આજે રતલામી સેવ નાખીશું। આમાં ઝીણી સેવ પણ નખાય અને જાડી સેવ પણ નખાય, પણ આપણે રતલામી સેવ નાખીશું।
1 સેકન્ડ જેવું ઉકાળી લઈશું, પછી આપણો ગેસની આંચ બંધ કરી દઈશું. હવે કોથમીર નાખી દઈશું. હવે ગેસની આંચ બંધ કરી દઈશું અને સર્વિંગ પ્લેટ પર લઈ લઈશું. સેવ ટામેટાનું શાક સર્વિંગ પ્લેટ પર લઈ લીધું છે. કેવું સરસ બન્યું છે સેવ ટામેટાનું શાક. રતલામી સેવ નાખી છે. આમાં તમારે ઝીણી સેવ નાખવી હોય તો એ નખાય અને ઘરે બનાવેલી જાડી સેવ પણ નખાય. જો મારો સેવનો ટામેટાનું શાક કેવું બન્યું છે કમેન્ટમાં જરૂરથી કહેજો કે કેવું બન્યું હતું. અને જો મારી રેસીપી ગમતી હોય તો મારા વિડીયોને લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.